ફાયદો ઉઠાવી શકો છો અમારા 23 ઓનલાઈન ચર્ચિસનો જે ભારતના દરેક પ્રમુખ ભાષાઓમાં ઉપલબ્ધ છે. તેના ઉપરાંત અમારી પાસે 3 વિશેષ ચર્ચ છે. એક ટીનેજર્સ માટે જેનું નામ છે તુફાની અને જ્ઞાની ટીન્સ, બાળકો માટે અમારી પાસે ઓનલાઈન ચર્ચ છે, અને ગુંગા બહેરાઓ માટે પણ એક વિશેષ ચર્ચ છે. તે ઉપરાંત તમે અમારા ઓનલાઈન ચર્ચિસને જોઈ શકો છો ઉડિયામાં, તેલુગુમાં, તમિલમાં, ગુજરાતીમાં, કન્નડામાં, તુલુમાં, ઇંગ્લિશમાં, હિન્દીમાં, છત્તીસગઢીમાં, રાઠવી બરેલીમાં, આસામીઝમાં, મરાઠીમાં, પંજાબીમાં, નેપાળીમાં, કોંકણી, મલયાલમ, સિંધી, ભોજપુરી, બેંગોલી અને માલવાનીમાં. તેનો ફાયદો ઉઠાવો અને આખા ભારતમાં પરમેશ્વરની સુવાર્તાને ફેલાવો. ગોડ બ્લેસ યુ. આપ કિતને મહાન, આપ કિતને મહાન, હમ
सदा आप इतने महान, आप इतने महान, आप इतने महान, चिल्लाए महिमा सदा आप इतने महान, आप इतने महान, आप इतने महान, हम गाए स्तुति सदा आप इतने महान, आप इतने महान, आप इतने महान, चिल्लाए महिमा सदा आप इतने महान, ओ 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 हालेलुया, प्रेज द लॉर्ड। स्वागत है आपका आज सुंदर दिन में। ये समय प्रार्थना का है। जहां कहीं भी आप है, अपने स्थानों पर खड़े हो सकते हैं, अपने हाथों को स्वर्ग की ओर उठाए, अपनी आंखें बंद करें और परमेश्वर की ओर अपना ध्यान लगाए, परमेश्वर की स्तुति करें, उसकी प्रशंसा करें, अपने मुंह को खोल के उसकी आराधना करें। ओ ब्रला मांग दे ब्रलो सही रे गे दला मांग दो ब्रलो शहान दला ली ब्रला मांग दे ग्रे रे गे दर बदो ब्रो गों दल दी ब्रलो बो शहान दला ई जारा लका दल गे दल गे दल ओ ब्रलो बो सही रे ला मांग दे रे मो दल गे जी दरा और इंग दे ब्रलो शहान दल गे दर गे दर मांग लो ब्रो साहब इंग रे गे दर ला बहा ओ जाका लका दी गे जाका लका जी का लका रबो ब्रो ले बो शहारी इंग रे गे दर गे दर बदाम लो मो दल गे जी दरा ओले गे दर मांग लो ब्रो लो कोन दल गे जी दर गे दर बदाम ओले गे दरे ले बोश हारी ग्रे ले गे दरे ले बोश हांग ले गे दरा ले ग्रे सारा कांड लो क्रोस अरी ब्रे लो बोंद ले गजी दरा ओ लाम ब्रो लो जहा ओ लाम ब्रो लो सहा ओ लाम ब्रो लो सही ले गे दली ब्रोश आंद ले गे दरे के दरा मदा लो बाला मा गर बरार रो शहीर ले गे दली ब्रा आला की जोर हा आला की जोर लो कोश आखरी गे दे गे दरा मोंगला मांग देरे ले बोंद ले गजी ब्रो लो कोश आंद ले गे दरा इंग्रे ले गे दरे के दरा मांग लो ब्रो लो शहा इम्रलो ब्रलो शहांग ले गे दहा आंग ले गे दहा ई गा सहा ई गज गे रे ब्रलो शहा मीर ले मांग लो ब्रलो कोन दे गे सी दरा ईरा बरा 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 ब्रलो ले ई ब्राला का जीरा ई ब्रला महा जीरा ई ब्रला बखा जीरा ला बहा जहाज मकोन दे ली ब्रला मांग दो ब्रलो दे ले ई ब्रला मांग दो ब्रलो शी दे गे दे गे दरबदा ओला गा दीगा ओला गा दीगा ओला गा दीगा ला बहा गर मांग लो समय प्रार्थना का है। हमारा प्रार्थना का जो पहला बिंदु है, हम प्रार्थना कर रहे हैं हमारे फर्स्ट टाइमर्स के लिए और नए विश्वासियों के लिए, और वचन लिया गया है इफिसियों का पुस्तक उसका तीसरा अध्याय उसका 14 से 19वां वचन। वचन कहता है, मैं इसी कारण उस पिता के सामने घुटने टेकता हूं जिससे स्वर्ग और पृथ्वी पर हर एक घराने का नाम रखा जाता है, कि वह अपनी महिमा के धन के अनुसार तुम्हें यह दान दे कि तुम उसके आत्मा से अपनी भीतरी मनुष्यत्व में सामर्थ पाकर बलवंत होते जाओ और विश्वास के द्वारा मसीह तुम्हारे हृदय में बसे कि तुम प्रेम में जड़ पकड़कर और नेव डालकर सब पवित्र लोगों के साथ भली भांति समझने की शक्ति पाओ कि उसकी चौड़ाई और लंबाई और ऊंचाई और गहराई कितनी है, और मसीह के उस प्रेम को जान सको जो ज्ञान से परे है कि तुम परमेश्वर की सारी भरपूरी तक परिपूर्ण हो जाओ। हालेलुया। हम प्रार्थना करेंगे हमारे सारे फर्स्ट टाइमर्स के लिए, नए विश्वासियों के लिए, नए कन्वर्ट्स के लिए, उस इस वचन का आधार से जो वचन अभी हमने पढ़े हैं,
चलिए प्रार्थना करते री ब्रो सारा लमांग तेरे लिए बहुत तरीके सी तरह मींग रा लमांग तेरे लिए बहुत शहरे के सकल बहार सके रे लो ब्रा लमांग दे ब्रो लो कोंदल के सी तले के इधर के धर्मदाम लो कोंदला मेरे लिए बे सहा मेरे लिए मोंद ली ब्रा लमांग तेरे लिए के इधर के धर्मां क्रोस से ही मांग क्रोस से केरे बहुत शहले केरे लिए बहुत शह ले केरे मुस आंक लीवा अलमांग दे ब्रो दे बहुत शह ले ब्रा लमांग दो लो कोस इंदले के इधर ईरल बहा ईरल बेहेज मांग लों दल के सी तले के इधर के धर्मां धन्यवाद परमेश्वर हाँ परमेश्वर, हम प्रार्थना करते हैं हमारे फर्स्ट टाइमर्स के लिए, नए विश्वासियों के लिए जो जिन्होंने प्रभु यीशु को अपना जीवन दिया है। हाँ परमेश्वर, विश्वास के द्वारा मसीह उनके हृदय में बस रहा है, वो प्रेम में जड़ पकड़ रहे परमेश्वर, वो प्रेम में नींव पर बना रहे प्रभु यीशु के नाम में। हाँ परमेश्वर, परमेश्वर के सच्चे प्रेम को जान रहे हैं। हाँ परमेश्वर, उसे समझ रहे हैं परमेश्वर, वो ज्ञान वो सारी परमेश्वर की सारी भरपूरिता से परिपूर्ण हो रहे प्रभु यीशु के नाम में। ओ धन्यवाद परमेश्वर, वो हमारे चर्च के स्ट्रक्चर का हिस्सा है परमेश्वर, वो एक प्रभावी पार्टनर है, वो एक सोल विनर है प्रभु यीशु के नाम में। धन्यवाद परमेश्वर, धन्यवाद धन्यवाद। इन सारी प्रार्थनाओं को हम प्रभु यीशु के महान नाम में करते हैं, आमीन। हालेलुया, प्रेज द लॉर्ड। आप सभी का स्वागत है हमारे विशेष रविवार की सभा में, और यह समय है वास्तविकता संग्रह का। वास्तविकता संग्रह आपको तैयार करती है दिन के लिए और दिन को तैयार करती है आपके लिए। प्रेज द लॉर्ड, हालेलुया। आज दिन रविवार, दिनांक 20 अगस्त 2023, और आज के हमारे संदेश का शीर्षक है हमारे अंदर परमेश्वर की परिपूर्णता। हालेलुया। हमारा आरंभिक वचन लिया गया है यूहन्ना अध्याय 3:34 से, जो कहता है, क्योंकि जिसे परमेश्वर ने भेजा है वह परमेश्वर की बातें कहता है, क्योंकि वह आत्मा नाप नाप कर नहीं देता। हालेलुया, प्रेज द लॉर्ड। मसीह आप में बताता है कि परमेश्वर आप में उसकी परिपूर्णता में रहता है, ना कि कुछ भागों में, ना ही थोड़ी मात्रा में। यह एक अत्यंत महत्वपूर्ण सच्चाई है जिसे बढ़ा चढ़ाकर बताया नहीं जा सकता। ठीक जैसे पवित्र आत्मा ने मसीह में निवास किया, वैसे ही अब वह आप में निवास करता है। क्या आपने सच में इस सच्चाई पर मनन करने के लिए समय निकाला है? प्रभु यीशु का उल्लेख करते हुए कुलुसे अध्याय 1:19 कहता है कि उसमें परमेश्वर की सारी परिपूर्णता निवास करने से प्रसन्न थी। हम शीघ्र इस बात को स्वीकार कर सकते हैं कि परमेश्वर की परिपूर्णता यीशु में निवास करती है, लेकिन यही बात मसीह यीशु में हमारे विषय में सच है। ठीक जैसे हमने पढ़ा कि पिता को यह भाया कि परमेश्वर की सारी परिपूर्णता यीशु में निवास करे। हालेलुया। कुलुसे अध्याय 2:10 कहता है, और तुम उसी में भरपूर हो गए हो जो सारी प्रधानता और अधिकार का शिरोमणि है। हालेलुया, प्रेज द लॉर्ड। अब आप बेहतर समझ सकते हैं कि इफिसियों अध्याय 3:19 में पौलुस ने यह प्रार्थना क्यों की। तुम परमेश्वर की सारी भरपूरी तक परिपूर्ण हो जाओ। वह चाहता था कि वे पवित्र आत्मा की इस सेवकाई का अनुभव करें और परमेश्वर के अंदर बसने वाली परिपूर्णता के विषय में इस सच्चाई को जान लें।
इफिसियों अध्याय 1:22 से लेकर 23 कहता है, हम कलीसिया उसकी देह है, हम उसकी परिपूर्णता है जो सब में सब कुछ पूर्ण करता है। हालेलुया, प्रेज लॉर्ड। यूहन्ना अध्याय 1:16 AMPC अनुवाद कहता है, क्योंकि उसकी परिपूर्णता बहुतायतता में से हम सब ने ग्रहण किया है। हालेलुया, यह हमारे लिए परमेश्वर का उद्देश्य है कि उसकी परिपूर्णता से भर जाएं। इसलिए ना केवल यह एक संभावना है, यह मसीह में हमारी वास्तविकता है। वह आपके अस्तित्व के हर कण में रहता है। हालेलुया, अर्थात आपकी आत्मा, प्राण और शरीर में। इस संदेश को समझना परिवर्तनकारी है, यही है जो विश्व को बदलेगा, लेकिन हमें इस पर कार्य अवश्य ही करना चाहिए। प्रेज लॉर्ड, हालेलुया। ये समय घोषणा का, आप जहां कहीं पे भी हैं अपने पवित्र हाथों को उठाकर मेरे साथ ये घोषणा कर सकते हैं। बोलिए, मैं परमेश्वर से भरा हूं, मैंने उसकी परिपूर्णता में से ग्रहण किया है, अर्थात उसकी योग्यता, बुद्धि, अनुग्रह, शक्ति और सामर्थ्य। उसकी महिमा मेरे अंदर है और मेरे द्वारा व्यक्त होती है। इसलिए मेरा जीवन मसीह और दैवीयता का एक निरंतर प्रत्यक्षीकरण है। मसीह की उस सत्यनिष्ठा की सामर्थ्य और प्रबलता के साथ मैं अपने विश्व को प्रभावित करता हूँ, जिसे मैं लेकर फिरता हूँ। प्रभु यीशु मसीह के नाम में आमीन। हालेलुया, प्रेज लॉर्ड। आप अतिरिक्त अध्ययन पढ़ सकते हैं यूहन्ना अध्याय 3:34, कुलुस्से अध्याय 2:9-10, और आप एक वर्षीय बाइबल अध्ययन योजना में पढ़ सकते हैं पहला कुरिन्थियों अध्याय 5 और भजन संहिता अध्याय 117-118। हालेलुया, आप 2 वर्षीय बाइबल अध्ययन योजना में पढ़ सकते हैं लूका अध्याय 17:31-37 और पहला शमूएल अध्याय 5-6। हालेलुया, ये समय गवाही का, हम जोरदार ताली बजाकर स्वागत करेंगे हमारे गवाह का। प्रेज द लॉर्ड। मेरा नाम सिस्टर मनीषा है और मैं थाने चर्च से हूँ। मैं अपनी सेल की गवाही देना चाहती हूँ। उससे पहले मैं अपने परमेश्वर का और परमेश्वर की जन है जो पास्टर क्रिस है और अपने पास्टर आइजैक को मैं धन्यवाद देना चाहती हूँ। मेरे सेल की गवाही आपसे बताना चाहती हूँ। मेरे सेल में जो सिस्टर अरुणा है, उनका लड़का है निकुल, जो बुद्धि से थोड़ा सा, उसे थोड़ी सी दिक्कत थी। वो हॉस्पिटल में गए थे इस शनिवार के दिन ही, और जैसे वो रिटर्न आ रहे थे, ब्रदर निकुल है जो है दूसरे बस में चले गए। दूसरे बस में जाने की वजह से इनको मम्मी को पता ही नहीं कि ये कौन से बस में चला गया। ये पूरे थाने शहर में ढूंढ रही थी और उन्होंने पुलिस कंप्लेंट भी की, कहीं पे भी नहीं मिला। शनिवार के दिन मैं क्वायर में थी, उन्होंने मुझे कॉल किया कि सिस्टर मेरा जो बच्चा है निकुल है वो नहीं मिल रहा है और मैं ढूंढ रही हूँ, मैंने पुलिस कंप्लेंट भी की। और वो मम्मी की हालत इतनी बुरी थी कि वो रास्ते में चक्कर आकर गिर चुकी थी, उनके हाथों में भी बहुत सारे जो गिरने चक्कर आने की वजह से उनके हाथों में भी लगा है। तो रो रो के मुझे कॉल की कि मिल नहीं रहा है, मैं पुलिस कंप्लेंट कर चुकी हूँ। तो मैंने कहा, सिस्टर आपको टेंशन लेने की ज़रूरत नहीं है, हम प्रार्थना करेंगे, विश्वास करो। मुझे जो कॉल आया था वो 7:30 को आया था। मैंने प्रार्थना की 7:30 को, जो मैंने प्रार्थना शुरू की और मैं परमेश्वर से कहा, परमेश्वर जो जहाँ कहीं भी है वो सुरक्षित है, उसमें परमेश्वर की बुद्धि और समझ आ चुकी है। मैंने ऐसे प्रार्थना की, घोषणा की और मैंने परमेश्वर से कहा, परमेश्वर ये जो 8 बजे से पहले मुझे कॉल आ रहा है इनकी मम्मी का कि वो सुरक्षित घर आ चुका है, वैसे ही हुआ। 8 बजने को सिर्फ 2 मिनट कम थे, उनकी मम्मी का कॉल आ चुका था मुझे कि सिस्टर मेरा लड़का सुरक्षित घर आ चुका है, और वो भी ऑटो पकड़ के खुद से घर आ चुका है। और वो लड़का ऐसे मम्मी को पूछ रहा था, माँ क्यों, क्या हुआ, आप क्यों रो रही थी। वो मम्मी इतनी खुश हो गई कि मेरा बच्चा इतने घंटे के बाद सुरक्षित घर पे आ चुका था, उसकी जो बुद्धि है ऐसे काम करने लगी है। तो इस बहुत बड़ी गवाही के लिए ये मैं और उनकी मम्मी परमेश्वर को पूरा आदर और महिमा देना चाहती हूँ। थैंक यू एंड गॉड ब्लेस यू। मत सोचिएगा कि आपने कोई गलती कर दी या आपने कुछ इतना बड़ा काम कर दिया कि परमेश्वर का प्रेम आपके लिए खत्म हो गया, और कभी मत होने दीजिएगा कि आप अपने आप को बेकार समझें। जब आप 24 घंटे प्रेम में चल रहे हो तो आप 24 घंटे किसमें चल रहे हो, परमेश्वर की भरपूरी में। प्रेज़ द लॉर्ड।
हालेलुया। अगर आपको उद्धार में चलना है तो आपको प्रेम करना पड़ेगा। प्रेज़ द लॉर्ड। तो प्रेम केवल मुंह का नहीं है, प्रेम में आप एक कदम उठाते हो। जैसे परमेश्वर ने जब हमसे प्रेम किया तो उसने कुछ किया। जो सम्मान परमेश्वर ने यीशु मसीह को दिया, जो मौका परमेश्वर ने यीशु मसीह को दिया, वही मौका उसने मुझे और आपको दिया। हालेलुया। उसने हमें उसके पास बुला लिया। हालेलुया। उसने हमारा उसके बीच का जो संबंध टूट गया था उसको क्या कर दिया, जोड़ दिया। गो अवे। किसकी वजह से? प्रेम की वजह से। हालेलुया। आदेश देता हूँ बीमारी को उनके शरीरों से जाने का यीशु मसीह के नाम। मैं उन अशुद्ध आत्माओं को, उन दुर्बलता की आत्माओं को, उन बीमारी फैलाने वाली आत्माओं को आदेश देता हूँ उनके शरीरों से जाने का और वापस नहीं आने का यीशु मसीह के नाम। अब सदैव राज करते हैं आपके जैसा और कोई नहीं। अनंत काल आप एक जैसे अपना बदलते, आप है वही खुदा कल और आज खुदा अपना हारते ना बदलते। अनंत काल से अनंत काल तक आप एक जैसे अपना बदलते, आप है वही खुदा कल और आज खुदा अपना हारते ना बदलते। आराधना आपको देते, धन्य है आपका नाम प्रभु यीशु, सारी महिमा आपको हम देते, हम देते सारा आदर, धन्य है आपका नाम प्रभु यीशु। आप एक जैसे आप ना बदलते, ना बदलते, आप वही खुदा कल और आज खुदा अपना हारते हारते ना बदलते। प्रभु यीशु आवाज हम उठाते, प्रभु यीशु आवाज हम उठाते, आराधना आपको देते, धन्य है आपका नाम प्रभु यीशु, सारी महिमा सारा आदर सारा आपको देते।
हालेलुया। परमेश्वर तमे महान छो, सर्वशक्तिमान छो, आखो विश्व तमारो छे, बधा देश तमारा छे, अने अमे बधा तमारा हाथोनी रचना छीए। आभार प्रभु, यू रेन इन द किंगडम ऑफ मैन। तमे मनुष्यना राजमां पर शासन करो छो। आभार, आभार अमारी समझनी आँखो खोलवा माटे, आभार मने बुद्धि ने ज्ञान आपवा माटे, धन्यवाद तमारा लखेला वचन बाइबल माटे, आभार तमारा आत्मा माटे, आभार ई विजयो माटे जे तमे अमने आप्या छे, धन्यवाद अमारी प्रार्थनानो उत्तर माटे, आभार अमारी घोषणाओनो सम्मान करवा माटे, धन्यवाद अमने लाखों स्वर्गदूतोनी उपस्थितिमां लावा माटे, धन्यवाद अमने स्वर्ग ने एक नागरिक बनावा माटे, धन्यवाद तमारो स्वभाव आपवा माटे, तमारी सत्यनिष्ठा, तमारो दिमाग आपवा माटे, तमारी बुद्धि आपवा माटे, अमे आभारी छे प्रभु, अमारा जीवनोने सुंदर बनावा माटे, ओ धन्यवाद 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 आपे छे प्रभु, आ समय माटे जे तमे अमने आप्यो छे, के अमे तमारा वचनो द्वारा सीखी अने आगळ वधीए, અમે કહીએ છીએ પ્રભુ મારા આત્માને મસ્તિષ્ક ખુલ્લા છે તમારા વચનો દ્વારા સાંભળવા માટે ને સમજવા માટે, અને આ પ્રાર્થનાને અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમેન। પ્રેઝ ધ લોર્ડ। બેસી શકો છો તમે। હાલેલુયા। પાછલી વખત અમે વાતચીત કરવાની શરૂ કરી હતી પરમેશ્વરના પ્રેમના વિષયમાં। કેટલા લોકોને યાદ છે અમે કહ્યું હતું કે परमेश्वर तमने प्रेम करे छे। प्रेज द लॉर्ड। अमे कह्यु के आ एवु सत्य छे जेने तमारी अंदर पूर्ण रीते घर बनावी लेवू जोईए के परमेश्वर मने प्रेम करे छे। प्रेज द लॉर्ड। ते तमारी કોઈ પણ ભૂલનો દોષ તમારી પર નથી લગાવી રહ્યો, તે તમને પ્રેમ કરે છે, અને જેટલો તમે તેના પ્રેમને જાણશો એટલો જ તમારો વિશ્વાસ વધતો જશે। એનો આપણો વિશ્વાસ એ લોકોમાં જ હોય છે, આપણે એમની પર જ ભરોસો કરીએ છીએ જેમના વિષયમાં આપણે વિચારીએ છીએ કે જેઓ આપણને પ્રેમ કરે છે। પ્રેઝ ધ લોર્ડ। બરાબર છે। સો સૌથી પહેલી વસ્તુ સ્થિતિના રૂપમાં જે તમારે સ્વીકારવાની છે કે પરમેશ્વર તમને પ્રેમ કરે છે, અને મેં તમને કહ્યું કે જેમ જેમ તમારી અંદર પરમેશ્વરના પ્રેમની સમજ વધતી જશે તેમ તેમ પરમેશ્વર પર તમારો ભરોસો વધતો જશે, તમારો વિશ્વાસ વધતો જશે, તેની વાતોને જાણવી, તેની વાતોને કરવું તમારી માટે સરળ બની જશે। જો તમે કદી પણ પરમેશ્વરના વચનોને કરવાનું મુશ્કેલી અનુભવ કરી રહ્યા હતા તો પરમેશ્વરના તમારા પોતાના માટેના પ્રેમ પર મરણ કરો। પ્રેઝ ધ લોર્ડ। હું ફરીવાર કહું છું, જો કદી પણ જો તમે પોતાને સંઘર્ષ કરતા પામ્યા એ બધું કરવામાં પરમેશ્વરે તમને કરવા માટે કહ્યું છે, સમય નીકાળો અને પ્રેમ પર મનન કરો કે પરમેશ્વર તમને કેટલો પ્રેમ કરે છે, અને જેમ જેમ તમે મનન કરશો એમ જ એ વસ્તુઓને કરવું સરળ બની જશે। પ્રેઝ ધ લોર્ડ। કેટલા લોકોની હું હેલ્પ કરી રહ્યો છું, કેમ કે એવું હોય છે કે આપણે વચન વાંચીએ છીએ અને અને નથી કરવાનું મન કરતું, અને એવું લાગે છે કે આને કરીને મને શું ફાયદો થશે, પણ જેમ જેમ તમે તેના પ્રેમ પર મરણ કરશો તમને ખ્યાલ આવી જશે કે આ સરળ છે। પ્રેઝ ધ લોર્ડ। તો છો તો અમારી સાથે કહો, પરમેશ્વર મને પ્રેમ કરે છે।
खुश रहने बोलो, परमेश्वर मने प्रेम करे छे। खुश रहने बोलो, मने परमेश्वर मने प्रेम करे छे। कदाच अरी समझो ने तमे पोताने प्रेम ना करो, पर परमेश्वर तमने करे। कदाच तमे तमारा जीवन ने याद करो ने बधी भूलो याद आवी जाए, अने तमे पछी पोताने नफरत करवा लागो, पर परमेश्वर तमने प्रेम करे छे। कदाच तमने ए बधा इन्सिडेंट याद आवी जाए के जमे ज्यां रायता फैलावी दीधुं हतुं, रायतू फैलावी दीधुं, अने तमने एवुं लागे के ओ परमेश्वरना प्रेमनी योग्य नथी, पण हमेशा तमे परमेश्वरना प्रेमनी योग्य छो। बोलो, हूँ परमेश्वरना प्रेमनी योग्य छू। पहली वस्तु ए छे के तमने प्रेम करे छे, अने बीजुं ए जाणुं के तमे तेना प्रेमनी योग्य छो। केम के घणी वार आपणे प्रेमने दयाना रूप, भीखना रूप में समझी सकीए छे के हूँ योग्य नहोतो, पर परमेश्वर मने प्रेम कर्यो। तमे योग्य छो, तमे परमेश्वरना प्रेमनुं केन्द्र छो। परमेश्वर पासे आखा ब्रह्मांडमां तमारा मारा सिवाय प्रेम करवा माटे बीजुं कंई नथी। प्रेज द लॉर्ड। विचार करीने जुओ, जो परमेश्वरने पोतानो प्रेम दिखाड़ो होय तेने मने ने तमने जोवाना छे। तेनी पासे कोई बीजी रीत नथी पोताना प्रेमने दिखाड़वानी। हूँ ने तमे छे जे परमेश्वरने तक आपीए छीए कि ते पोतानो प्रेम दिखाड़ी सके। किराने समझमां आवी रह्यो छे, जाणे एक माँ होय छे जे पोतानो बधो प्रेम बाळक पर दिखाड़े छे। अहींनो प्रेम, त्यांनो प्रेम, खाई ले बेटा, आ करी ले, आवुं करी ले। एवी ज रीते परमेश्वर पोतानो प्रेम आपणने दिखाड़वा मांगे छे। प्रेज द लॉर्ड। भूलशो तो नहीं, आ ए वस्तुओ छे जे हमेशा तमारी सहायता करशे आगे वर्धवामां, परमेश्वर पर भरोसो करवामां, परमेश्वर पर विश्वास करवामां, अने परमेश्वरनी साथे चालवामां। तमे केवी रीते व्यक्ति साथे चलशो कि जेनी पर तमारो भरोसो ना होय के तमने प्रेम करे छे? केवी रीते व्यक्ति माटे तमे कंई करशो जेनी पर तमने भरोसो ना होय के तमारी पर प्रेम करे छे? ज्यारे ख्रिस्ती, मैं पासली वखत पर तमने कह्युं, ख्रिस्ती परमेश्वर माटे कंई पण करवामां मुश्किली अनुभवे छे, आ तेमनी परमेश्वरना प्रेमने ग्रहण करवानी अयोग्यताना कारणे। जो केवळ तेओ मनन करी ले के परमेश्वर तमने केटलो प्रेम करे छे, तो तेमनो डर जतो रहेशे, तेमनी चिंताओ जती रहेशे, तेमनी अंदर हिम्मत आवी जशे। आ ए वस्तु हती जेमां परमेश्वर मारी घणी जल्दी सहायता करी। मैं तमने कह्युं 23 એપ્રિલ 2003 मैं प्रभु ईसु ख्रिस्त मारो जीवन सौंप्युं, अने 24 એપ્રિલે जे पहलुं गीत मैं गावानुं शुरू कर्युं परमेश्वरना प्रेमना विषयमां। आगला एक महीना सुधी आज करी रह्यो हतो। कदाच पहला ज महीनामां मैं परमेश्वरना प्रेमने एटलो ग्रहण करी लीधो के एना पछी मारे कंई मांगवानी जरूर नथी। मने कदी न लाग्युं के परमेश्वर मने रस्तामां छोड़ी देशे, अने परमेश्वरना वचनने करीने के एना कामने करीने हूँ खोटमां रहीश। कदी पण आज सुधी मने आवुं ना लाग्युं। मैं कदी एवो सवाल न पूछ्यो के प्रभु मारी जीवन नथी बदलाई रह्युं, तो हूँ परमेश्वरनुं काम केम करूं? મારી પાસે આ સવાલ ના આવ્યો, જે ઘણા પાસે આવે છે। ઘણા લોકો કેવા એટલા માટે પરમેશ્વરનું કામ છોડી દે છે, પરમેશ્વરનું કામ કર્યા પછી તેમને તેમના જીવનમાં કોઈ બદલાવ આવતો ન દેખાયો। કમ ઓન, પરમેશ્વરનું કામ આપણે એટલા માટે નથી કરી રહ્યા કે આપણા જીવનમાં બદલાવ આવી જાય। પરમેશ્વરનું કામ આપણે એટલા માટે કરીએ છીએ કે આપણે તેને પ્રેમ કરીએ છીએ। પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, જો તમે મને પ્રેમ કરો છો તમે એ કરો જે મેં તમને કરવા માટે કહ્યું છે। સિમ્પલ। તો આપણે એટલા માટે પરમેશ્વરનું કામ નથી કરતા કે આપણે જીવનમાં અમે બદલાવ ઈચ્છીએ છીએ, એ ખોટો રસ્તો હશે જોવાનો। આપણા કામોને પરમેશ્વરના પ્રેમ દ્વારા ઉત્સાહિત હોવાનું છે, કેમ કે ઈસુ ખ્રિસ્તે એ જ કહ્યું કે જો તમે મને પ્રેમ તો મારી આજ્ઞાઓને માનો। કેમ કે જ્યારે તમે તેના પ્રેમને ગ્રહણ કરી લેશો તો તમારી અંદર પણ તેની માટે પ્રેમ પેદા થઈ જશે, અને જે પ્રેમ પેદા થશે એ તમને ઉત્સાહિત કરશે એ બધું કરવા માટે જે તેણે તમને કરવા માટે કહ્યું છે, એ વિચાર્યા વગર કે આના કર્યા પછી મને શું ફાયદો, કેમ કે પ્રેમમાં ફાયદો દેખાતો, બિઝનેસમાં ફાયદો છે, પડોશીને કોઈ બિઝનેસમાં ફાયદો છે। કદી પણ તમે એ સવાલ પૂછ્યો હતો કે મેં દશાંશ આપ્યો મને શું ફાયદો થયો, તમે બિઝનેસ માઇન્ડેડ છો।
હજુ તમારો આત્મા બિઝનેસ કેન્દ્રિત છે, પ્રેમ કેન્દ્રિત નથી. તમારે બદલાવવું પડશે. અને તમને એવું લાગી શકે તમે સાચું વિચારો છો, હોય છે તમે કહો છો હું ઉપવાસ કરીશ અને સવારે 7 વાગે શેતાન આવી જાય તમને કહેવા માટે, ઘરમાં ફ્રીજમાં કેક રાખ્યો છે અને તમને શેતાન બધું બતાવવા આવી જશે સવારે. એ દિવસ તમને કોઈ કહેશે ચાલો હું તમને હોટલમાં ખાવાનું ખવડાવીશ, જે દિવસ તમે ઉપવાસ કરવા કરી. તો જ્યારે તમે દશાંશ આપો છો અને કહો છો મને શું ફાયદો થયો, ઓકે કંઈ પણ ખોટું નથી, પણ આ શરૂઆત છે. તમારો આત્મા છે બિઝનેસ કેન્દ્રિત. હવે આગળ વધીને તમારે ક્યાં જવાનું છે? પ્રેમ કેન્દ્રિત. પ્રેમ કેન્દ્રિત કે નહીં, હું પ્રેમ કરું છું, મારે નથી જોવું કે મારો શું ફાયદો થયો. પરમેશ્વરનો પ્રેમ મને વિવશ કરે છે એ બધું કરવા માટે કે જે પરમેશ્વર મને કરવા કહ્યું છે, હેઝિટેશન વગર, કે મારો શું ફાયદો છે. એ બિઝનેસ માટે છે, પરમેશ્વર માટે સાથે આપણે આ રીતે રિએક્ટ નથી કરતા. કમ ઓન, તમે ને હું આપણા ઉદ્ધાર માટે કઈ કિંમત ચૂકવી રહ્યા છે? કેવી રીતે મને તમને ઉદ્ધાર મળે? હું તમે શું કરતા? કઈ સ્કૂલમાં જાત? કયું ભણતર ભણે? કઈ નોકરી કરે? કયા મા બાપ ને ત્યાં પેદા થાત જેથી આપણો ઉદ્ધાર થઈ જાત? કઈ એવી વસ્તુ છે આપણી જે આપણને સ્વર્ગના નાગરિક બનાવી શકે? આપણે શું કરતા? જો આપણે આપણી કિડની પણ વેચી દે તો પણ આપણે સ્વર્ગના નાગરિક ના બની શક્યા. તો ત્યાં બિઝનેસ નથી, પરમેશ્વર સાથે બિઝનેસ નથી. તો ઘણા લોકો નથી સમજતા જ્યારે પરમેશ્વર સાથે સંબંધ રાખી રહ્યા છે. કઈ તેમનો આત્મા બિઝનેસ કેન્દ્રિત તો નથી. મેં આપ્યું મને શું ફાયદો થયો? કમ ઓન, દરેક વસ્તુમાં ફાયદો અને નુકસાન નથી હોતો. દરેક વસ્તુ ફાયદા અને નુકસાન દ્વારા માપી શકાતી નથી. તેને બિઝનેસ માટે છોડી દો, પરમેશ્વર સાથે ન લાવો. કેમ કે પ્રશ્ન એ છે કે હું ને તમે તમારા મારા ઉદ્ધાર માટે શું કરી શક્યા હોત? કોણ બતાવી શકે શું કરી શક્યા હોત? તમે તમારા ઉદ્ધાર માટે કઈ કિંમત ચૂકવી શક્યા હોત? તમને સ્વર્ગમાં લાવીને પરમેશ્વરનો શું ફાયદો થયો? તમને બચાવીને પરમેશ્વરનો શું ફાયદો થયો? પડોશીને પૂછો. આ સાચો વિચાર નહીં હોય મારો કે શું ફાયદો થયો. કમ ઓન, દરેક વસ્તુ ફાયદા નુકસાન માટે. પ્રેમ, પડોશીને કહો પ્રેમ. પ્રેમ પ્રેમ ખોટ અને નફા કરતા વધારે છે, ખોટ અને નફા કરતા વધારે છે. પડોશીને પૂછો પરમેશ્વરનો શું ફાયદો થયો? કોણ બતાવી રહ્યું છે પરમેશ્વરનો ફાયદો? શું ફાયદો થયો? શું ફાયદો થયો? એ તો સ્વર્ગમાં છે. ઈસુ ખ્રિસ્તે કહ્યું જો તમે આરાધના નહીં કરો તો આ પથ્થર આરાધના કરશે. નૂના સમયે પરમેશ્વર બધાને ખતમ કરી દીધા કે એક વ્યક્તિ પૂરતો છે ફરી શરૂ કરવા માટે. એ પરમેશ્વર છે, તેને શું ફાયદો થયો? તો તમે એ ના બની જાઓ જે કેવળ પોતાનો ફાયદો જુએ છે. ઓ મેં રેપસોડી વેચી મારો શું ફાયદો, મેં સેન્ટર બનાવ મારો શું ફાયદો. આ ફાયદાની વાત નથી, આ પ્રેમ પર આધારિત છે. આપણે પ્રેમ સંચાલિત છે. પ્રેઝ લોર્ડ, કહું પ્રેમ સંચાલિત છું, હું પ્રેમ કેન્દ્રિત છું. ઓ બોય, જે દિવસ મને આ વસ્તુ સમજમાં આવી ગઈ હતી મેં કહ્યું વાવ, મેં કહ્યું હું જીવનનો સૌથી સફળ વ્યક્તિ છું, મારે કંઈ બીજું જોઈતું નથી. મેં કહ્યું વાવ, હું પ્રેમ સંચાલિત છું. જે દિવસ મારા દિમાગમાંથી આ નીકળી ગયું નફો નુકસાન, મેં પોતાની પર થોડું ગર્વ કર્યો. મેં કહ્યું વાવ, મને ખબર નહીં તમારી સાથે કેટલી વાર થયું છે જ્યારે તમે ઘણું સારું વિચારો છો તમને કેવું અનુભવ થાય છે. હું પૂછું છું, એમ જ પૂછી રહ્યો છું. તમે ઘણું સારું વિચાર્યું સવારથી સાંજ, તમારા ઘણા બધા વિચાર સારા હતા. કેવું લાગ્યું તમને દિવસ જે રીતે બધું સારું સારું વિચાર્યું? એવું લાગતું જેને સાફ થઈ ગયા. મને પણ એવું જ અનુભવ થયો હતો જે દિવસે મેં એવું વિચારવાનું બંધ કરી દીધું કે મારો શું ફાયદો. જો તમે ચર્ચમાં અહીંયા છો, મારો શું ફાયદો છે? હેલો, મારો શું ફાયદો છે? કોણ કહેશે મારો શું ફાયદો છે? વિચારીને કહી દો ને મારો શું ફાયદો છે. કોઈ નથી કહી રહ્યું, કોઈ તો કહેશે હું ક્યાં કેમ ઊભો છું, હું કેમ તમને વચન શીખવી રહ્યો છું, શું છે મારો ફાયદો? કોણ કહેવા માંગશે શું ફાયદો છે મારો?
એક જ ફાયદો છે કે તેના પ્રેમ દ્વારા હું સંચાલિત છું. હું મારો ફાયદો વિચારીને પુલપીટ નથી આવ્યો. ઓ મને શું મળશે, હું આનું વચન શીખવીશ અને હું જેમ વચન શીખવીને ઓફિસમાં જઈશ, કોઈ આવશે અને 1 કિલો સોનાનું બિસ્કિટ મારા ઓફિસમાં મૂકીને જતું રહેશે. હું મારો ફાયદો વિચારીને પુલપીટ પર નથી આવ્યો. હું કેમ પુલપીટ પર આવ્યો? કેમ કે પરમેશ્વરે કહ્યું, જાઓ જેને મારા ઘેટાને ચરાવો. પ્રેઝ ધ લોર્ડ. એ જ જે તેણે પિત્તરને કહ્યું હતું. પિત્તરે કહ્યું, પિત્તરને પૂછ્યું કે શું તું મને પ્રેમ કરે છે? પિત્તરે કહ્યું, હા હું કરું છું. તો ઈસુએ તેને કહ્યું કે મારા ઘેટા ચરાવો. તેણે 3 વાર પિત્તરને પૂછ્યું, શું તું મને પ્રેમ કરે છે? જો તું મને પ્રેમ કરે તો મારા ઘેટા ચરાવો. જો પ્રભુ ઈસુ ખ્રિસ્તે પિત્તરને આ કહ્યું કે આ રીતે હું મારો પ્રેમ દેખાડી શકું છું, તો મેં કહ્યું હું પણ લીડર બની જાઉં છું. હાલેલુયા. અહીંયા છો તમે અને પરમેશ્વર ઈચ્છે છે જેમ જેમ આપણે આગળ વધીએ તેના પ્રેમ દ્વારા સંચાલિત થઈ. પ્રેમ દ્વારા, પ્રેમ દ્વારા. એ ધ્યાન રાખતા કે તમારો ઉદ્ધાર, તમે તમારું આખું કુટુંબ મળીને પણ સ્વર લઈ શકતા નહોતા. તમારા આખા જીવનના સારા કામ, તમે સવારથી સાંજ સુધી ગરીબોને ખાવાનું ખવડાવતા, રસ્તા પર ઝાડું લગાવતા, બધું કરતા આખા જીવનભર. આ બધું કર્યા પછી પણ તમે સ્વર્ગમાં પહોંચવાના ન, આ બધું કર્યા પછી પણ, આ બધા કામો કર્યા પછી પણ તમે સ્વર્ગમાં ન પહોંચતા. આ કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું લોહી છે જે આપણને શુદ્ધ કરે છે, એનો દયા છે ને તેનો પ્રેમ છે, જેથી આપણે ક્યાં જઈ શકીએ છીએ? સ્વર્ગ. ઇટ હેઝ ટુ ગો ડીપ. તેને વધુ અંદર જવું પડશે, ઘેરું, ઊંડું, ઊંડું. અને જે તમે આવી રીતે વિચારવાનું શરૂ કરી દેશો, તમે પોતાને પ્રેમ કરશો. જે વિચારો તમારા દિમાગમાં આવશે, જે વસ્તુઓ તમારા દિમાગમાં આવશે. પ્રેઝ ધ લોર્ડ. હા હા હા. શું અહીંયા છો તમે? પડોશીને કહો, પ્રેમ દ્વારા સંચાલિત, પ્રેમ દ્વારા સંચાલિત. અને પરમેશ્વર આજ જોવા ઈચ્છે છે. આ જે વસ્તુ હતી જેને પિત્તરને કહી, વારંવાર જતા સમયે પિત્તર મારી ત્યારે ઘણી પ્રાર્થના કરી હતી, અને તે જાણવા ઈચ્છતો હતો કે શું આ પિત્તર પ્રેમ દ્વારા સંચાલિત છે. કેમ કે પિત્તરે કહ્યું હતું કે ઓ પ્રભુ, તું મરશે નહીં, તારી માટે હું મારો જીવ આપી દઈશ, આ કરી દઈશ, પેલું કરી દઈશ. એના પછી એ જરા ભાગી ગયો. પણ ઈસુ ખ્રિસ્તે તેના પાપ યાદ ના દેવડાય. શું દેવડાયા હતા? જયારે ઈસુ ખ્રિસ્ત જીવતો થઈને આવ્યા, તેને પિત્તરને એના યાદ દેવડાયો. ઓ બેટાજી, યાદ છે તેને શું કહ્યું હતું, કેમ છે હવે? એવું કશું ના કર્યું તેને. પણ હા, ઈસુ ખ્રિસ્ત એ જાણવા ઈચ્છતો હતો કે શું પિત્તર ઈસુ ખ્રિસ્તને પ્રેમ કરે છે. એ પૂછી રહ્યો હતો, પ્રેમ કરો છો? હા સ્વામી, કરો છો? તમારા ઘેટા ચરાવો. ફરી પૂછ્યું, શું સ્વામી પ્રેમ કરો છો, પ્રેમ કરે છે? હા સ્વામી. જ્યારે 3જી વાર પૂછ્યું, ત્યારે પિત્તરને ગુસ્સો આવી ગયો. તો સ્વામી આ શું છે, વારંવાર તમે પૂછી રાખો છો? બસ ગુસ્સો ના કર, આ બસ ઘેટા ચરાવો. હાલેલુયા. કેટલા લોકોને સમજમાં આવી રહ્યું છે? પરમેશ્વરના બનાવેલી રીતો છે આ, જેના દ્વારા આપણે પરમેશ્વરને જણાવી શકીએ છીએ કે આપણે તેને પ્રેમ કરીએ છીએ. કોઈ કહ્યું કે હું જયારે હું સ્વર્ગમાં જઈશ, કોઈને પૂછવામાં આવ્યું કે જયારે સ્વર્ગમાં જશો તો શું કહેશો? ત્યાં કહ્યું, ઈસુ ખ્રિસ્તને હું જોઈને કહીશ કે હું તમને પ્રેમ કરું. ત્યાં કહ્યું, ઈસુ ખ્રિસ્તને હું જોઈને કહીશ કે હું તમને પ્રેમ કરું છું. પાસ્ટર ખ્રિસ્તે કહ્યું કે જો સ્વર્ગમાં જઈને પણ તમારે ઈસુ ખ્રિસ્તને આ કહેવું પડે કે હું તમે તેને પ્રેમ કરો છો, અને એ પૃથ્વી પતિ ન જાણી શક્યો હતો, તો આ ડાયલોગનો ત્યાં સ્વર્ગમાં કોઈ મતલબ નથી. એ સમય સુધી ઈસુ ખ્રિસ્તને ખબર પડી જવી જોઈએ કે તમે તેને પ્રેમ, બોલવાની જરૂર ન પડી. જો સ્વર્ગમાં જઈને આ તમે પ્લાનિંગ કરી રહ્યા છો, પહેલો ડાયલોગ કે પ્રભુ હું તમને પ્રેમ કરું છું, આ ડાયલોગ તમારે અહીંયા બોલવાનો છે અને અહીંયા જ કરીને દેખાડવાનું છે, ત્યારે સ્વર્ગ દેખાશે. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. કેટલા લોકો છે અહીંયા? અને અહીંયાથી તમે પૈસાના લોભથી બચી જશો, અહીંયાથી તમે દુનિયાના ભ્રષ્ટ પ્રભાવોથી બચી જશો, કેમ કે આ દુનિયા ફાયદા વગર કંઈ પણ કરવા નથી ઈચ્છતી. એમની માટે ફાયદો બધું જ છે, એના પછી શું છે? 4 આનાની મુર્ગી અને 12 આનો મસાલો. કેમ કે તેઓ ફાયદાના ચક્કરમાં ઘણું નુકસાન કરી દે છે. પ્રેઝ લોર્ડ. ચાલો માર્ક 16મો અધ્યાય 15મું વચન
તેમણે તેઓને કહ્યું કે આખા જગતમાં જઈને આખી સૃષ્ટિને સુવાર્તા પ્રગટ કરો. નેક્સ્ટ, જે કોઈ વિશ્વાસ કરે તથા બપ્તિસ્મા લે તે તારણ પામશે, પણ જે વિશ્વાસ નહીં કરે તે અપરાધી ઠેરશે. વિચાર કરીને જુઓ, એ આપણને કહી રહ્યો છે આપણે જઈને પ્રચાર કરીએ. વાંચી લઈએ ફરી વાર 15મું. તો તેમણે તેઓને કહ્યું કે આખા જગતમાં જઈને આખા જગત, કેમ કે બાઇબલ કહે છે કે પરમેશ્વર નથી ઈચ્છતો કે કોઈનો પણ નાશ થઈ જાય. પ્રેઝ ધ લોર્ડ. પરમેશ્વર દરેકને બચાવવા ઈચ્છે છે. પરમેશ્વરે જેમ તમને બચાવ્યા છે, જેમ મને બચાવ્યો છે, એમ પરમેશ્વર દરેક જણને બચાવવા માંગે છે. એટલા માટે તેણે કહ્યું કે આખા જગતમાં જઈને આખી સૃષ્ટિના લોકોને સુવાર્તા પ્રચાર કરો. કઈ સુવાર્તા? ઈસુ ખ્રિસ્તની સુવાર્તા પ્રચાર કરો. આગળ, જે કોઈ વિશ્વાસ કરે ને બપ્તિસ્મા લે તે તારણ પામશે, પણ જે વિશ્વાસ નહીં કરે તે અપરાધી ઠેરશે. આપણો ઉદ્ધાર સેની પર નિર્ભર છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં, આપણા વિશ્વાસ પર. આ દુનિયા નથી જાણતી, પણ જો આપણે તેમને પ્રચાર નહીં કરીએ તો તેઓનો ઉદ્ધાર નહીં થાય. વેક્સિન તેમને નહીં બચાવી શકે, તેમના પૈસા તેમને નહીં બચાવી શકે, તેમનું ભણતર તેમને બચાવી નહીં શકે. કેવળ એક જ વસ્તુ છે જે તેમને બચાવી શકે છે અને સ્વર્ગ લઈ જઈ શકે છે, એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તેમનો વિશ્વાસ. તમારા ઘરવાળા, જેમની સાથે તમે રહો છો, તમારા દોસ્ત, તેમને સ્વર્ગ કેવળ એક જ વસ્તુ લઈ જઈ શકશે, તેમનો પોતાનો પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ. આ એક સત્ય છે, તમે સમજી જાઓ. યુ ગોટ ટુ નો કે આપણી પર શું જવાબદારી છે. હું ને તમે છે જે દુનિયાને બચાવી શકીએ છીએ. કોઈએ ઘણી એક સારી લાઈન કહી, એ માણસ જ છે જેને પોતાને મારવા માટે બોમ્બ બનાવી લીધા. એક ઉંદર પણ હોશિયાર હોય છે, કદી પણ એ પોતાને ફસાવવા માટે પિંજરું નહીં બનાવે. પ્રેઝ ધ લોર્ડ. સાચું નથી? કેટલા લોકો સમજમાં આવ્યો મારો? જો સાચું છે ને, કયા ઉંદરે ઉંદર પકડવાનું યંત્ર બનાવ્યું? મનુષ્ય બનાવી રાખ્યું છે પોતાને મારવા માટેની બધી વસ્તુ. બોમ્બ બનાવી રાખ્યો છે, વેક્સિન બનાવી રાખી છે, ચીજો બનાવી રાખ્યું છે પોતાને મારવા માટે. એના તો સારો ઉંદર છે, જો ઉંદર મારવાની દવા નથી બનાવી રહ્યો, પણ મનુષ્ય છે જે મનુષ્યને મારવાની દવાઓ બનાવી રહ્યો છે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. અને આ દુનિયામાં તમે એમની જેમ જીવવા માંગો છો? બચી જાઓ. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. જો હું ને તમે પ્રચાર કરવાનું બંધ કરી દઈશું તો એમને બચાવશે કોણ? પ્રેઝ ધ લોર્ડ. કેમ કે એમને બચાવવાનો એમ કોઈની પાસે નથી. સરકાર તેમને બચાવવા નથી માંગતી, અમીર લોકો તેમને બચાવવા નથી માંગતા, કેવળ પરમેશ્વર છે જે લોકોને બચાવવા માંગે છે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. અને પરમેશ્વરનો આભાર કે તેણે આપણને એમાં બોલાવ્યા છે. બીજો તિમોથી 2:9 જિસને હમારા ઉદ્ધાર કિયા, પવિત્ર તેડાથી આપણને તેડ્યા. વોટ અ સ્ટેટમેન્ટ. તેણે આપણો ઉદ્ધાર કર્યો અને બીજાઓને ઉદ્ધાર કરવાના પવિત્ર તેડામાં આપણને બોલાવી લીધા. પ્રેઝ ધ લોર્ડ. તેણે આપણને મહાન બનવાનો અવસર આપ્યો, એટલા મહાન જે પોતે છે. તેણે આપણને બચાવ્યા અને તેણે આપણને કહ્યું, ઓકે આવી જાઓ, ચલો મળીને કામ કરીએ છીએ. પ્રેઝ ધ લોર્ડ. તેણે આપણને બચાવ્યા અને એ જ કામમાં બોલાવી લીધા, બચાવવાના કામમાં. વિચાર કરીને જુઓ, તેમણે આપણને તાર્યા અને પવિત્ર તેડાથી આપણને તેડ્યા. તેણે કહ્યું, ઓ મેં તમને બચાવ્યા, હવે તમે પણ મારી સાથે જોડાવી જાઓ. દુષ્ટ લોકો શું કહે છે? હું એકલો નહીં લૂંટું, તમે ને હું સાથે મળીને લૂંટીએ છીએ. પરમેશ્વરે શું કહ્યું? આપણો ઉદ્ધાર કર્યો અને પવિત્ર તેડામાં તેડ્યા. વિચાર કરીને જુઓ, તે આપણને ક્યાં લઈને આવ્યા? તેણે આપણો ઉદ્ધાર કર્યો અને પવિત્ર તેડામાં. બોલો પવિત્ર તેડું. પવિત્ર તેડું. એની માટે તમને તમારી પર કોઈ દોષ નહીં લગાવી શકે. હાલેલુયા. સાંભળી રહ્યા છો તમે? શું તમને એવું લાગે
તમારા કારણે કોઈ સ્વર્ગમાં જશે ને સ્વર્ગમાં જઈશ ને તમને ગાળો આપશે. ક્યાં લઈ આવ્યો તારું સાંભળી સાંભળીને અહીંયા આવી ગયો? તમને એવું લાગે છે કદાચ પૃથ્વી પર છૂચું કરી ગયો, તારા ચક્કરમાં સમાજ સાથે લડાઈ થઈ ગઈ, જે દિવસ સ્વર્ગમાં જશે કે જે ભાઈ થેન્ક યુ, નીચે નહીં સમજમાં આવ્યું પણ હવે સમજમાં આવ્યું. આ કામ માટે તમારી પર કોઈ દોષ નહીં લગાવે, લગાવશે. તમે તમારા ઘર વાળાનું ઇન્સ્યોરન્સ કરાવી લો, ઇન્સ્યોરન્સ કંપની ભાગી જાય, તમે કહેશે કે ક્યાં ઇન્સ્યોરન્સ કરાવી દો અમારો. પ્રેઝ લોર્ડ. પણ કોઈને પણ જયારે સ્વર્ગ લઈ જશો તમે, તમારી પર દોષ નહીં લગાવે. ત્યાં જઈને કહેશે ભાઈ થેન્ક યુ, તે મારી માટે પ્રાર્થના કરી, મારી પાછળ આવ્યો, મને વચન શીખવ્યું અને તારા કારણે હું સ્વર્ગમાં આવી ગયો. આ શું છે? પવિત્ર તીણું. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. તો હું કેમ લોકોની પાછળ ના ભાગ? કેમ કે મને ખબર છે કે જે દિવસ તમે બદલાઈ જશો અને જે દિવસ સ્વર્ગમાં જઈશો એ દિવસ તમે મને થેન્ક યુ કહેવાના છો, તો હું તમારી પાછળ કેમ ના ભાગ? તમને લાગી શકે કે હું તમારો ધર્મ બદલવાનો પ્રયત્ન કરી રહ્યો છું, કે હું આ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. હું કંઈ પણ કરવાનો પ્રયત્ન નથી કરી રહ્યો, હું કેવળ તમને બચાવવાનો પ્રયત્ન કરું છું. તમને નથી ખબર કે એનો અર્થ છે કે હું મારા બચાવવાના કામને બંધ કરું. મને ખબર છે હું બચાવી રહ્યો છું. તેમણે આપણને તાર્યા તથા પવિત્ર તેડાથી આપણને તેડી, આપણી કરણીઓ પ્રમાણે નહીં. પ્રેઝ ધ લોર્ડ. એટલે કે આ નોકરીમાં આપણી કોઈ ક્વોલિફિકેશન આપણે લઈ જશે નહીં. આ બચાવવાના કામમાં, આ પવિત્ર તેડાના કામમાં, એકચ્યુઅલી એ બંને માટે એપ્લિકેબલ છે. ના તો આપણે પોતે બચતા આ કામોથી, નહીં કે પોતાના કામોથી આ પવિત્ર તેડામાં આવી. તેમણે આપણને તાર્યા અને પવિત્ર તેડાથી આપણને તેડી, આપણી કરણીઓ પ્રમાણે નહીં. સારું કર્મ કરશે માણસ તો સારો ફળ આપશે ભગવાન. આ વસ્તુ આ કામોથી નથી, તમે કામથી દરેક વસ્તુ પામી શકતા નથી. કરણીઓનો પોતાનો એક રોલ છે અને પ્રેમનો એક અલગ રોલ છે. ઘણા લોકો કરણીઓના ચક્રમાં વિશ્વાસ કરે. મેં કહ્યું કરણીઓના ચક્રમાં તો તમે ક્યાં ફસાઈ જશો, એટલા લૂપહોલ છે એ થિયોરીમાં કે એમાં ફસાઈ જશો. કહે છે અમે પરમેશ્વર નહીં, અમે કરણીઓમાં વિશ્વાસ કરીએ છીએ, કરણીઓમાં. હવે પ્રશ્ન એ આવે છે કે કોણ ડિસાઇડ કરશે કઈ કરણી સારી છે અને કઈ કરણી ખોટી છે? એને ડિસાઇડ કરવા માટે તમે કોને લાવશો? હેલો હેલો હેલો. કેમ કે જે કામ એક જગ્યાએ સાચું છે એ જ કામ બીજી જગ્યાએ શું છે? એક કરણી એક ઉંમર માટે સારી છે, એક કરણી બીજી ઉંમર માટે શું છે? કેટલાને સમજમાં આવી રહ્યો છે? હવે તમે કેવી રીતે ડિસાઇડ કરશો કઈ કરણી સારી છે અને કઈ કરણી ખોટી છે? કેવી રીતે ડિસાઇડ કરશો? હસી લો. કેવી રીતે ડિસાઇડ કરશો જો તમે કરણીઓની થિયોરી પર ચાલી રહ્યા છો? કેવી રીતે ડિસાઇડ કરશો કે આ કામ સાચું છે? હેલો હેલો હેલો. કેટલા લોકો છે અહીંયા? હવે એક છોકરી છે જેની સાથે કંઈક ખોટું થયું, તેની ઇજ્જત લૂંટવામાં આવી. એ 16 વર્ષની છે અને માં બની ગઈ. હવે જે બાળક પેદા થયું અને એ છોકરી માં બની, તમે કેવી રીતે ડિસાઇડ કરશો કયું સાચું છે કયું ખોટું છે? કેવી રીતે ડિસાઇડ કરશો? પ્રેઝ લોર્ડ. તે અપરિણિત માં છે, આ બાળક તા વગર પેદા થયું છે, કોની ભૂલ છે? લોકોને સંબંધમાં આવી રહ્યો, કોની ભૂલ છે? છોકરીની? હા, છોકરીની ભૂલ છે. પૂછી રહ્યો છોકરીની ભૂલ છે, પણ ભોગી કોણ રહ્યો છે? છોકરી. અને સમાજ પણ એની પર દોષ લગાવે છે. એક છોકરીની ઇજ્જત જતી રહી છે અને સમાજ એ છોકરી પર દોષ લગાયા કરે છે. મેં કહ્યું તેમની જે સમજ છે એ ઘણી નાની છે. એક છોકરી સાથે કોઈએ કંઈ ખોટું કર્યું, હવે એ છોકરીને આ સમાજમાં જીવવા મુશ્કેલી થઈ રહી છે. આ તો સમાજની કરણીઓ પ્રત્યે રવૈયું છે. આ સમાજ કેવી રીતે ન્યાય કરશે? એમની તો સમજ જ ખોટી છે. ઓ, અમે નહીં કહીએ કે અમારી છોકરી સાથે કંઈ ખોટું થયું, સમાજમાં અમારી ઇજ્જત જતી રહેશે. કોણે ખોટું કર્યું? કોની ઇજ્જત જવી જોઈએ? શું એક છોકરી કંઈ ખોટું કર્યું?
તો પછી ઘરવાળાની ઇજ્જત કેવી રીતે જતી રહી? કોણ છે મારી સાથે? કોઈ છે કે બધા ઊંઘી રહ્યા છે કે સવાર સવાર ઉઠીને આવ્યા છે? કેટલા લોકોનું મારું લોજિક સમજમાં આવી રહ્યું છે? હેલો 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 હેલો, કેટલા લોકોનું સમજમાં આવી રહ્યું છે લોજિક કે છોકરીએ ખોટું કર્યું? તો પછી ઇજ્જત છોકરીની કેવી રીતે ગઈ? તો પછી ખાનદાની કેવી રીતે ગઈ? આ તો આપણી વિચારસરણી છે. જો આ વિચારસરણીને આધારે આપણે કર્મો પર આધારિત સ્વરનું વિચારીશું, મેં કહ્યું કયું કરણી સારી છે અને કઈ કરણી ખોટી છે, તમારે તો વિચારસરણી તેના વિષયમાં ઉલટી સીધી છે. જો તમે કર્મોના આધારે સ્વરમાં જવાનું વિચારી રહ્યા છે તો સ્વાગત છે તમારું, જાગી જાઓ. પ્રેઇઝ ધ લોર્ડ, હાલેલુયા. કેમ કે મારા હિસાબે છોકરીની ઇજ્જત નથી ગઈ, એ મારા હિસાબે એ કુટુંબની ઇજ્જત નથી ગઈ, મારા હિસાબે એ છોકરી વધારે સન્માનને હકદાર છે. હું તેને ખોટી દ્રષ્ટિએ જોઈ શકતો નથી મારા હિસાબે, કેમ કે હું સમાજને દ્રષ્ટિએ જોતો નથી. હું એ છોકરીનો હાથ પકડીને રસ્તામાં ચાલવા તૈયાર છું, કેમ કે એ છોકરી કંઈ ખોટું કર્યું નથી. પણ શું આ સમાજ એવો છે? જવાબ નથી આપી રહ્યો. શું આ સમાજ એવો છે? નથી ને. શું આ સમાજ કહેશે કે કયું કરણી સારી છે અને કઈ કરણી ખોટી છે? કેવી રીતે ડિસાઈડ કરશો તમે કે સારા કર્મો કયા છે કયા? પ્રેઝ ધ લોર્ડ. હા હા હા, પ્રેઝ ધ લોર્ડ. ખબર પડશે નહીં. એટલા માટે તેણે કહ્યું કે જેણે આપણો જેણે આપણને તાર્યા અને પવિત્ર તેડામાં આપણને તેડ્યા અને આપણી કરણીઓ પ્રમાણે નથી. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. હું એવું નથી કહી રહ્યો કે સારા કામ ના કરો, પણ એ ના વિચારો કે સારા કામ કરીને તમે સ્વર્ગ જતા રહેશો. આ કોનું કામ છે? પ્રેમનું. પ્રેઝ લોર્ડ. પણ આપણા જ સંકલ્પ તથા કૃપા પ્રમાણે એ કૃપા અનાદિકાળથી ખ્રિસ્ત ઈસુમાં આપણને મળેલી છે. પ્રેઝ લોર્ડ. સાંભળી રહ્યા છો તમે? સનાતનથી અનાદિકાળથી સેનાથી થયું છે, પણ તેમના જ સંકલ્પ તથા કૃપા પ્રમાણે એ કૃપા અનાદિકાળથી ખ્રિસ્ત ઈસુમાં આપણને મળેલી છે. તો પરમેશ્વરે આપણને તાર્યા અને પોતાની સાથે જોડી લીધા. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા, હાલેલુયા, ગ્લોરી. બરાબર છે? બોલો, હું પરમેશ્વર સાથે એક ઉદ્ધાર કરતા છું. આનંદથી બોલો, પરમેશ્વર સાથે એક ઉદ્ધાર કરતા છું. હું પરમેશ્વર સાથે બચાવવા વાળામાં છું. આજ મારું તેડું છે, પવિત્ર તેડું. વિચાર કરીને જુઓ, આનાથી વધારે શું હોઈ શકે કે તેને બચાયા અને આપણને પણ તેડ્યા, હવે આપણે સાથે મળીને બચાવીએ છીએ. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. તો પાછા જઈએ છીએ માર્ક 16 અધ્યાયમાં હતા આપણે, 15 વચન. તેમણે તેઓને કહ્યું કે આખા જગતમાં જઈને આખી સૃષ્ટિને સુવાર્તા પ્રગટ કરો. નેક્સ્ટ, જે કોઈ વિશ્વાસ કરે તથા બપ્તિસ્મા લે તે તારણ પામશે. તો એ આપણને રીત બતાવે છે કે કેવી રીતે પવિત્ર તેડાને પૂરું કરવાનું છે. તે પવિત્ર તેડામાં તેડાય અને કહ્યું કે જે કોઈ વિશ્વાસ કરે તથા બપ્તિસ્મા લે તે તારણ પામશે, પણ જે વિશ્વાસ નહીં કરે તે અપરાધી ઠેરશે. એટલે કે જ્યારે આપણે સુવાર્તા નથી પ્રચાર કરી રહ્યા, આપણે લોકોને એવી રીતે જ મરવા માટે છોડી રહ્યા છે. આપણી આસપાસના લોકોને હવે કોઈ આશા નહીં રહે સ્વર્ગ જવાની, તેમના ઉતારણનો કોઈ રસ્તો નહીં રહે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. શું તમે છો મારી સાથે? કેટલા લોકોને સમજમાં આવી રહ્યું છે? પ્રેઝ ધ લોર્ડ. એ વસ્તુઓથી ઉદ્ધાર નથી. તારણ સેનાથી છે? ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ કરવા. પ્રેઝ ધ લોર્ડ. અહીંયા છો તમે? બોલો, જે વિશ્વાસ કરે અને બપ્તિસ્મા લે તેનું તારણ થશે. પણ વિશ્વાસ તેઓ ક્યારે કરશે? જ્યારે આપણે પ્રચાર કરીશું. પહેલા શું છે? ચલો 15 જઈએ ફરીથી. આખા જગતમાં જઈને આખી સૃષ્ટિની સુવાર્તા પ્રગટ કરો. પહેલું સ્ટેપ શું છે? સુવાર્તાનો પ્રચાર. બોલી શકો, પહેલું સ્ટેપ સુવાર્તાનો પ્રચાર. એના પછી શું થશે? વિશ્વાસ આવશે. જ્યારે તમે પ્રચાર કરશો તો વિશ્વાસ આવશે. આ પ્રચારની તાકાત છે. પ્રેઝ ધ લોર્ડ. વાવ વાવ વાવ.
કોઈ પણ જે કહે છે હું ચર્ચમાં નહીં આવું તેને પ્રચાર કરવાનું શરૂ કરી દો તે આવશે. કેમ કે પ્રચારથી શું આવે છે? વિશ્વાસ. પ્રેઝ ધ લોર્ડ. સાંભળી રહ્યો તમે? બોલો, પ્રચારથી વિશ્વાસ આવે છે. પણ જો પ્રચાર નહીં કરો તો વિશ્વાસ નહીં આવે. તો તમે પ્રચાર કરવામાં રોકાશો નહીં. તમને એવું લાગી શકે છે કે માણસ નથી બદલાઈ રહ્યો, પણ દરેક પ્રચારથી વિશ્વાસ આવી રહ્યો છે. તમારું કામ છે પ્રચાર કરવું, અને પ્રચારથી વિશ્વાસ આવશે એ વસ્તુ છે જે નિશ્ચિત છે. તમે તમારા પ્રચારના એફર્ટમાં ઓછા થઈ શકતા નથી. આ જ ફોલોઅપ છે, આ સેલ સિસ્ટમ છે. તમે શું કરી રહ્યા? તમે સતત પ્રચાર કરી રહ્યા છો, તમે સતત તેમના વિશ્વાસને વધારી રહ્યા છો. પ્રેઝ ધ લોર્ડ. જેમ કે હમણાં તમારો વિશ્વાસ વધી રહ્યો છે. કેટલા લોકોનો વધી રહ્યો છે? વધી રહ્યો છે. હું પ્રચાર કર્યો છું, તમારો વિશ્વાસ વધી રહ્યો છે. તો હું પ્રચાર કરવાનું બંધ નથી કરી શકતો, કેમ કે વિશ્વાસ હંમેશા વધવો જોઈએ. જેટલો મોટો વિશ્વાસ હશે એટલા આપણે મોટા કામ કરી શકીએ. પ્રેઝ ધ લોર્ડ. જે વિશ્વાસ કરે, બોલો, જે વિશ્વાસ કરે અને બાપ્તિસ્મા લે તેનો જ ઉદ્ધાર થશે. જે વિશ્વાસ કરે અને બપ્તિસ્મા લે એમનો ઉદ્ધાર થશે. પણ જો પ્રચાર નહીં કરીએ તો કોઈ પણ વિશ્વાસ નહીં કરી શકે. તો આપણે સતત પ્રચાર કરવાનો છે. ટીવી દ્વારા પ્રચાર કરવાનો છે, રેપ્સોડી દ્વારા પ્રચાર કરવાનો છે, ઇન્ટરનેટ દ્વારા પ્રચાર કરવાનો છે. આપણે પ્રચાર કરવાનો છે. કેમ કે કેટલાક લોકો ટીવી પર જ મળશે, કેટલાક લોકો ઇન્ટરનેટથી જ મળશે, કેટલાક લોકો રેપ્સોડીથી મળશે, કેટલાક લોકો હીલિંગ સ્કૂલ મેગેઝીનથી મળશે. દરેક જણની પોતાની અલગ અલગ જરૂરત છે. તો આપણે દરેક જણનો પ્રચાર કરવાનો છે, દરેક રીતે પ્રચાર કરવાનો છે. કેમ? કેમ કે આપણે દરેક સુધી પહોંચવાનું છે. પ્રેઝ ધ લોર્ડ. આજ્ઞા એ જ છે. ફરીથી વાંચી લો 15. તેણે તેમને કહ્યું કે આખા જગતમાં જઈને આખી સૃષ્ટિને, તો વચ્ચે આપણે એક શબ્દ નાખી દઈએ, બધા લોકોને, તો કઈ ખોટું નહીં થાય. ખોટું થશે? ખોટું થશે, ચાલી રહ્યું છે. આખા જગતમાં જઈને આખી સૃષ્ટિને, દરેક લોકોને સુવાર્તા પ્રગટ કરો. દરેક લોકોને સુવાર્તા પ્રગટ કરો. અને દરેક સુધી પહોંચવાની અલગ રીત છે. આપણી પાસે ટીવી પ્રોગ્રામ હોવો જોઈએ, આપણી પાસે ઇન્ટરનેટ પર ટીમ હોવી જોઈએ, આપણી પાસે રેપ્સોડીની હાર્ડ કોપી હોવી જોઈએ, સોફ્ટ કોપી હોવી જોઈએ, ઓડિયો હોવો જોઈએ, વિડીયો હોવો જોઈએ, ઓનલાઈન ચર્ચ થવું જોઈએ, ચર્ચિસ હોવા જોઈએ. કેમ કે દરેક સુધી પહોંચવાની દરેક અલગ અલગ રીત છે. તેણે કહ્યું આખી જગતમાં જઈને આખી સૃષ્ટિના લોકોને સુવાર્તા પ્રચાર કરો. આગળ, જે કોઈ વિશ્વાસ કરે તો બપ્તિસ્મા લે તે તારણ પામશે, પણ જે વિશ્વાસ નહીં કરે તે અપરાધી ઠેરશે. આગળ, વિશ્વાસ કરનારાઓને હાથે આવા ચમત્કારો થશે, મારે નામે તેઓ દુષ્ટ આત્માઓ કાઢશે અને નવી બોલીઓ બોલશે. ધેટ્સ અ ડિફરન્ટ થિંગ. પણ આપણો ટોપિક છે જાઓ પ્રચાર કરો. કહો, જાઓ પ્રચાર કરો, જાઓ પ્રચાર કરો. માથી 28:18 વચન. અને ઈસુએ ત્યાં આવીને તેઓને કહ્યું કે આકાશમાં અને પૃથ્વી પર સર્વ અધિકાર મને આપવામાં આવ્યો છે. ઇઝ લોર્ડ. વાવ. બધો અધિકાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે છે. સર્વ અધિકાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે છે. સરકારો આવશે ને જતી રહેશે, પણ સર્વ અધિકાર ઈસુ પાસે છે. સાચું છે કે નહીં? અને ઈસુએ ત્યાં આવીને તેઓને કહ્યું કે આકાશ પૃથ્વી પર સર્વ અધિકાર, બોલો, સર્વ અધિકાર. સર્વ અધિકાર કોની પાસે છે? ઈસુ પાસે છે. પ્રેઝ ધ લોર્ડ. આગલું વચન, એટલા માટે તમે જઈને, પ્રેઝ ધ લોર્ડ, તે કહો ડરો નહીં, બધો અધિકાર મારી પાસે છે. બસ તમે જાઓ. હાલેલુયા. પડોશી કહો ડરો નહીં. એટલા માટે તમે જાઓ, તમે જાઓ. ઓ, તેઓ કે એન્ટી કન્વર્ઝન લો છે, ઓકે, તો પણ અમે જઈશું. પ્રેઝ ધ લોર્ડ. કેમ કે અમે કોઈને બદલી નથી રહ્યા, કોઈનો ધર્મ બદલી નથી રહ્યા, તો આ નિયમ આપણી પાસે છે જ નહીં. પ્રેઝ ધ લોર્ડ. એ નથી એન્ટી કન્વર્ઝન લો નો મતલબ છે તમે કોઈને બંદૂકની નોક પર લાવીને તેનો ધર્મ બદલી લો. આપણે કોઈની સાથે આ નથી કર્યું. આપણે તો ઇનફેક્ટ કોઈનો ધર્મ જ નથી બદલ્યો પહેલી વસ્તુ, અને કોઈને ઘસેડીને તો લાયા જ નથી. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. તો એ લો છે, કોઈ કામનો નથી. આ એ લો એમની માટે, તો જો કરતા તો આપણે નથી કરતા, તો આપણે શું કામ ડરીએ? પ્રેઝ ધ લોર્ડ. અને સર્વ અધિકાર કોની પાસે છે? ઈસુ ખ્રિસ્ત પાસે. બોલો, સર્વ અધિકાર ઈસુ પાસે છે.
એ માટે તમે જઈને સર્વ દેશના શિષ્ય કરો, પિતા તથા પુત્ર તથા પવિત્ર આત્માના નામે તેઓને બપ્તિસ્મા આપતા જાઓ. નેક્સ્ટ, મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ, અને જો જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે. તો જો એ આપણને પ્રચાર કરવા કહે છે, તેનો ઉદ્દેશ શું છે? તેમનો ધર્મ બદલો કે તેમનો બચાવવા. અને માર્ગમાં વાંચીને આવ્યા છે કે જે વિશ્વાસ કરે તેનો ઉદ્ધાર થશે. પરમેશ્વર નથી ઈચ્છતો કે આપણે પ્રચાર કરીએ જેથી લોકોનો ધર્મ બદલાય. પરમેશ્વર જે આપણે પ્રચાર કરીએ જેથી લોકોનો તારણ પામે. ખ્રિસ્તીપણામાં ધર્મની કોઈ વાત નથી. ખ્રિસ્તીપણા કોની વાત છે? પ્રભુ ઈસુની. ખ્રિસ્તીપણું એક વ્યક્તિ પર કેન્દ્રિત છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત. ધર્મ કોઈ વ્યક્તિ પર કેન્દ્રિત નથી, પણ ખ્રિસ્તીપણું એક વ્યક્તિ પર કેન્દ્રિત છે, જેનું નામ છે પ્રભુ ઈસુ. આ બંને માંતર છે. અમે નથી કહી રહ્યા ધર્મમાં, અમે કહે પ્રભુ ઈસુમાં આવી જાઓ. પ્રેઝ ધ લોર્ડ. અને વ્યક્તિ ધર્મ નથી હોઈ શકતો, હોઈ શકે છે? હેલો હેલો હેલો, શું કહે છે? પ્રભુ ઈસુમાં આવી જાઓ કે કઈ ઓર આવી જાઓ? આપણે ઉદ્ધારની પ્રાર્થના કરીએ, અમે શું કહીએ છીએ? આજથી પ્રભુ ઈસુ મારા સ્વામી અને મારા પ્રભુ છે, પૂરું. આપણે વાત કોની કરી રહ્યા છે? વ્યક્તિની નહીં કે ધર્મની. મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાડવાનું તેઓને શીખવતા જાઓ, અને જુઓ જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. તો પરમેશ્વર ઈચ્છે છે કે આપણે જેને પ્રચાર કરીએ. જલ્દીથી ચાર પોઈન્ટ છે મારી પાસે. કેમ એ ઈચ્છે છે કે આપણે જઈએ? સૌથી પહેલું લખી લો, કેમ પરમેશ્વર છે કે આપણે જઈએ? આટલા બધા વચન મેં તમને બતાવી દીધા, હવે હું પોઈન્ટમાં તમને બતાવી દઉં કેમ ઈચ્છે છે કે આપણે જઈએ. પહેલું છે, કેમ કે તે ઈચ્છે છે કે લોકો તેના પ્રેમને જાણે. પ્રેઝ ધ લોર્ડ. જો આપણે પ્રચાર નહીં કરીએ તો લોકોને કદી ઈસુ ખ્રિસ્તનો પ્રેમ ખબર નહીં પડે, અને પ્રેમ જ છે જે તેમને બચાવી શકશે. પહેલી વસ્તુ, પ્રચાર વગર પ્રેમ નથી. પરમેશ્વર ઈચ્છે છે કે લોકોને ખ્યાલ આવે કે તે તેમને પ્રેમ કરે છે, જેથી તેઓ તેમની ભરોસા કરી શકે. જેવી રીતે પરમેશ્વરનો પ્રચાર થાય છે, પરમેશ્વર શબ્દનો, તેમાં પ્રેમ ઓછો અને ડર વધારે હોય છે. જો તમે ધર્મમાં પલ્યા પડ્યા હતા, હું કોઈને બોલાવી શકું? કોને ઉઠાવું અહીંયા? કોને બોલાવું? જો ધર્મમાં પાલન પુરુષોત્તમ થયું હોય, ચલો અમને ઊભા કરી દો. શું નામ છે? સૂરજ. કેટલી વાર તમે નાનપણથી સાંભળ્યું હતું કે પરમેશ્વર પ્રેમ કરે છે? એ જરૂર સાંભળ્યું હતું કે ખોટું કરશો ને પ્રભુ મારશે. કેટલા લોકો શું સાંભળ્યું છે? ચલો પોતાને પૂછો, તમે શું સાંભળીને મોટા થયા? પ્રભુનો પ્રેમ સાંભળીને, પ્રભુનો ન્યાય સાંભળ્યો. હું તમારું દિમાગ નથી ફેરવી રહ્યો, બેસી જાઓ ને વિચારો. આંખો બંધ કરી દો એક મિનિટ માટે, અને વિચારો, જો તમે ધર્મમાં આગળ વધીને આવ્યા હતા, શું સાંભળ્યું તમે પરમેશ્વરના વિષયમાં? કોઈ જવાબ નથી આપી રહ્યું. શું સાંભળ્યું? ચલો એક એક કરીને સાંભળીએ. શું સાંભળ્યું તમે? જેવું કરણી કરશો એવો ફળ આપશે ભગવાન. એનો મતલબ શું હતું? પોઝિટિવ કે નેગેટિવ? તો ક્યારે આપણે પરમેશ્વરના પ્રેમના વિષયમાં જાણીને આવ્યા? આપણને પરમેશ્વરના પ્રેમ વિષયમાં કોણે બતાવ્યું? પ્રેઝ ધ લોર્ડ. હા હા હા, કેટલા લોકો છે? જો આપણે સુવાર્તા નહીં પ્રચાર કરીએ, આ પરમેશ્વરનો પ્રેમ લોકોને કદી સમજમાં નહીં આવે, અને તેઓ શેનાથી ભરાઈ જશે? નફરતથી. તો હું ને તમે પ્રચાર કરવામાં ઢીલા નથી પાડી શકતા. તમે કહેશો કેમ? એ આપણે પ્રેમને જાણી શકીએ. પહેલું પ્રેમ, બોલો, આપણે પ્રચાર કરવાનો છે. કેમ કે પરમેશ્વર ઈચ્છે છે કે લોકો તેના ભલાઈ અને પ્રેમના વિષયમાં જાણે. લખી લો, કેમ કે તમને ખબર હોય કે પ્રચાર કેમ કરવાનો છે. ઘણા લોકો પ્રચાર નથી કરતા, તમને શરમ આવે છે, તમને ડર લાગે છે. તમારી વસ્તુ છોડવી પડશે, કેમ કે બીજી કોઈ રીત નથી પ્રચાર કર્યા વગર કે પ્રેમ સુધી પહોંચો. પ્રેઝ ધ લોર્ડ. બીજું છે, એ ઈચ્છે છે કે યોહાન 10:10, ચોરી કરવા, મારી નાખવા તથા નાશ કરવા સિવાય બીજી કોઈ ઈરાદાથી ચોર આવતો નથી, તેઓને જીવન મળે ને તે પુષ્કળ મળે માટે હું આવ્યો છું. પ્રેઝ ધ લોર્ડ. બોલો, પરમેશ્વર ઈચ્છે છે કે લોકો આનંદથી જીવે. ખુશ છે ને? બોલો ને. બોલો, પરમેશ્વર ઈચ્છે છે કે લોકો આનંદથી જીવે, પુષ્કળતામાં મળે. આપણે એને એમપીસીમાંથી જોઈ શકીએ છીએ. આઈ કિંગ ધેટ દે કેન એન્જોય લાઈફ. પ્રેઝ ધ લોર્ડ. બોલો, પરમેશ્વર ઈચ્છે છે આપણી પાસે જીવન હોય. બોલો, ખુશ છે ને કે પરમેશ્વર ઈચ્છે છે કે આપણી પાસે જીવન હોય.
અને આપણે જીવનનો આનંદ લઈએ. લોકોને લાગે છે કે આનંદ પરમેશ્વરથી ઘણો દૂર છે, એવો લોકો પરમેશ્વરમાં જો ઘણું નિરાશા છે. મેં કહ્યું પરમેશ્વર પણ ઈચ્છે છે કે તમે આનંદ કરો, પણ આનંદ એ રીતે નહીં જે પ્રમાણે દુનિયા કરે છે. પ્રેઇસ ધ લોર્ડ, હસી લો, બોલો આનંદ, બોલો પરમેશ્વર ઈચ્છે છે આપણી પાસે આનંદી જીવન હોય. હેલો, અહીંયા છો તમે તો ન વિચારો કે આનંદ પરમેશ્વરમાં નથી, અને આનંદ ક્યાં મળશે? સિગરેટમાં અને દારૂમાં. પરમેશ્વરે કહ્યું કે આઈ કેમ ધેટ ધે મે હેવ લાઈફ એન્ડ એન્જોય લાઈફ, એન્જોય લાઈફ. પણ એમણે એને શબ્દને હાઈજેક કરી લીધો. એન્જોયમેન્ટનો અર્થ છે ફાઈવ સ્ટારમાં ખાવાનું ખાવું, એન્જોયનો અર્થ છે રોલેક્સની ઘડિયાળ પહેરી લેવાનું, એન્જોયમેન્ટનો અર્થ છે 50,000 જોડા પહેરી લેવાનું. આ ક્યારથી એન્જોયમેન્ટ થઈ ગયું? તેમણે એન્જોયમેન્ટને બદલી નાખ્યું. પ્રેઝ ધ લોર્ડ. કેટલા લોકો છે મારી સાથે આવું થયું છે કે નથી થયું? તો તમે દગો ના ખાશો. સાચો આનંદ આત્માનો છે, બોલો સાચો આનંદ આત્માનો છે, જે કેવળ કોની પાસે છે? પરમેશ્વર પાસે છે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. પરમેશ્વર ઈચ્છે છે કે લોકો તેના પ્રેમને અનુભવ કરે, બીજું શું છે? આનંદને પામે. અને ત્રીજું, પહેલો યોહાન 3:8 વચન, જલ્દીથી. જે પાપ કરે છે તે શેતાનનો છે, કેમ કે શેતાન આરંભથી પાપ કરે છે. શેતાનના કામનો નાશ કરવા માટે ઈશ્વરના પુત્ર પ્રગટ થયા. પ્રેઝ ધ લોર્ડ. જો તમે પ્રચાર નહીં કરો તો શેતાનના કામ નષ્ટ નહીં થાય. આપણે પ્રચાર કરીએ એટલા માટે તેને કહ્યું, માથી 28 આપણે વાંચી રહ્યા હતા, માથી 28:18. અને ઈસુ ત્યાં આવીને તેઓને કહ્યું કે આકાશમાં તથા પૃથ્વી પર સર્વ અધિકાર મને આપવામાં આવ્યો છે. નેક્સ્ટ, એ માટે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, પિતા તથા પુત્ર તથા પવિત્ર આત્માના નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાડવાનું તેઓને શીખવતા જાઓ, અને જો જગતના અંત સુધી સર્વકાળ સુધી તમારી સાથે છું. 16 હતા કે તેમણે તેઓને કહ્યું, આખા જગતમાં જઈને આખી સૃષ્ટિની સુવાર્તા પ્રગટ કરો, જે કોઈ વિશ્વાસ કરીને બાપ્તિસ્મા લે. નેક્સ્ટ, વિશ્વાસ કરનારોને હાથે આવા ચમત્કારો થશે, મારે નામે તેઓ દુષ્ટાત્માઓ કાઢશે. પ્રેઝ ધ લોર્ડ. જ્યારે આપણે પ્રચાર કરીશું ત્યારે શેતાનના કામ નષ્ટ થઈ જશે, દેશમાં પ્રકાશ આવશે. પ્રેઝ ધ લોર્ડ. અને ચોથું છે, અને જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, તે ઈચ્છે છે કે તેનું રાજ તમારી અંદર વધી જાય. સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ. માથી 6:33, અને તમે પહેલા તેના રાજ અને તેના ન્યાયપણાને શોધો, એટલે બધા આના પર તમને અપાશે. એ શું કહી રહ્યો છે કે જેમ તમે આ કામો કરી રહ્યા છો, તમારી અંદર પરમેશ્વરનું રાજ્ય વિસ્તારિત થઈ રહ્યું હશે. પ્રેઝ ધ લોર્ડ. અને જેમ જેમ વિસ્તાર થઈ રહ્યો હશે, અને એ બધી વસ્તુઓ પણ જોડાતી જશે જેનાથી તમને આનંદ મળે, તેમાં તમારો ફાયદો છે. એને વિચારીને અમે કામ નથી કરી રહ્યા, પણ તમારો ફાયદો થશે. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા, હાલેલુયા. પહેલો પોઈન્ટ શું છે? કેમ આપણે પ્રચાર કરવાનો છે જેથી પરમેશ્વરનો પ્રેમ અને ભલાઈ લોકો સુધી પહોંચે? બીજું શું છે? કેમ આપણે પ્રચાર કરવાનો છે જેથી આનંદ લોકો સુધી પહોંચે? ત્રીજું શું છે? જેથી, અને ત્રીજું છે, શેતાનના કામોને આપણે નષ્ટ કરી શકીએ. ચોથું શું છે? તેનું રાજ્ય આપણી અંદર વધી. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. ઉઠાવો તમારા હાથ અને કરો અન્ય ભાષામાં પ્રાર્થના, કરો અન્ય ભાષામાં પ્રાર્થના. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને આ પ્રાર્થનાને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમેન. પ્રેઝ ધ લોર્ડ. બોલી શકો છો મહિમા, મહિમા. તો જો પહેલી વાર આવ્યા છો તો અમે તમારું સ્વાગત કરવા માંગીએ છીએ. તાળી વગાડીશું તમને વાગે. વાવ, થેન્ક યુ, થેન્ક યુ, થેન્ક યુ. આનંદ છે કે તમે અહીંયા આવ્યા. થેન્ક યુ વેરી મચ. અને આ વસ્તુ તમે પણ તમારા જીવનમાં કામ કરતા જોઈ શકો છો. તારણની પ્રાર્થના કરીને પ્રાર્થનાને મારી પાછળ કરો, તમારી આંખો બંધ કરો અને આ શબ્દોને મારી પાછળ બોલો. કહો, હે પરમેશ્વર, હું વિશ્વાસ કરું છું પ્રભુ ઈસુમાં, જીવિત પરમેશ્વરના પુત્રમાં. હું વિશ્વાસ કરું છું કે તે મને બચાવવા માટે વધસ્તંભ પર મર્યા અને પરમેશ્વરે તેમને ત્રીજા દિવસે મૃત્યુમાંથી જીવતા કર્યા, અને તે આજે પણ જીવિત. હું આજે મારા મોંથી અંગીકાર કરું છું, હૃદયમાં વિશ્વાસ કરીને, કે પ્રભુ ઈસુ જીવિત પરમેશ્વરના પુત્ર, મારા પ્રભુ છે, મારા સ્વામી છે. આજથી હું બચી ગયો છું,
आज थी हूँ परमेश्वर की संतान प्रभु यीशु रा नाम मा आमीन प्रेज द लॉर्ड थैंक यू जोर दी ताली वगाड़ी सके तेमनी माटे बैसी सको छो तमे आ समय तुम्हारी भेट तुम्हारा दशांश तुम्हारी पार्टनरशिप आपवानो प्रार्थना करीशु आपणे धन्यवाद आपे छे प्रभु भेट ने लावानो अनुग्रह अवसर ने बुद्धि समझ आपवा माटे धन्यवाद प्रभु धन्यवाद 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 जेम अमे आप्युं छे तेनी वृद्धि पामेली फसल अमारी पासे तेजी थी आवी रही छे प्रभु यीशु ख्रिस्तना नाममां अमारी पासे कोई पण सारी वस्तुनी खोट नहीं होय प्रभु यीशु ख्रिस्तना नाम आभार मानी छे प्रभु आभार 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 मानी छे प्रभु आभार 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 प्रभु आभार प्रभु अमे आ भेट भेटो पर तमारी आशीषोनो आह्वान करी छे प्रभु यीशु ख्रिस्तना नाम तमारी आशीषोनो आह्वान करी विस्तार माटे तमारा राज्यनो विस्तार माटे धन्यवाद प्रभु आ प्रार्थना ने प्रभु यीशु ख्रिस्त नाम में मांगिए छे आमीन प्रेज द लॉर्ड થઈ શકીશું પ્રભુનો આભાર માનીશું આભાર માનો પ્રભુનો તમારા હાથ ઉઠાવીને આભાર પ્રભુ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આમીન પરમ પિતાનો પ્રેમ ઈસુ ખ્રિસ્તનો અનુગ્રહ અને પવિત્ર આત્માની સંગત આપણી સાથે સદાકાળ સુધી બની રહેશે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આમીન નિશ્ચય ભલાઈ અને કરુણા સદા મારા જીવનમાં નિવાસ કરશે અને હું સદાકાળ પરમેશ્વરના ઘરમાં નિવાસ કરતો પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આમીન આનંદ કરો કેમ કે વચન કામ કરે છે સબસ્ક્રાઇબ ટુ અવર ચેનલ હિટ ધ બેલ આઇકન લાઇક કમેન્ટ and share. Thank you and God bless you.